તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું સેવ ટમેટાનું શાક। તો લસણ ડુંગળી વગર આપણે ઢાબા સ્ટાઇલથી એકદમ ચટપટું ટેસ્ટી સેવ ટમેટાનું શાક બનાવીશું। જો તમે આ રીતે ક્યારેય સેવ ટમેટાનું શાક ન બનાવ્યું હોય તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો। તો એકદમ સિમ્પલ અને બેઝિક છે, ઝટપટ આ શાક બની જાય છે। તો એના માટે આપણે પહેલાં ટમેટાં લઈ લઈશું। તો અહીંયા મેં 200 ગ્રામથી થોડા ઉપર ટમેટાં લીધા છે। ટમેટાને ધોઈ કોરા કરી અને ઉપરનો ભાગ છે એ કાપી લઈશું। ટમેટાના 2 ભાગ કરી અને આ રીતે એના બહુ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં એવા મીડિયમ ટુકડા કરી લઈશું। તો સેવ ટમેટાના શાક માટે તમારે ટમેટા એકદમ લાલ અને પાક્કા જેવા હોય એવા લેવાના, તો તમારું શાક છે એ બહુ ટેસ્ટી બનશે। તો આ રીતે ટમેટા મેં હવે કાપી લીધા છે। આપણે એક કડાઈ લઈ લઈશું। કડાઈમાં 3 ટેબલસ્પૂન તેલ નાખીશું। તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું। રાઈને ફૂટવા દેશું। રાઈ જેવી ફૂટવા લાગે એટલે 1 ટીસ્પૂન જીરું ઉમેરી દેશું। જીરાનો કલર બદલાય એટલે 1 લીલું મરચું અને વચ્ચે થોડો કટ કરી અને નાખવાનું, તમે ટુકડા પણ કરી શકો છો। થોડા મીઠા લીમડાના પાન અને અડધી ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ ઉમેરીશું। ગેસની આંચ એકદમ સ્લો કરી અને અડધી મિનિટ જેવું સાતળીશું। તો હવે ગેસની આંચ એકદમ સ્લો છે અને આપણે આદુની પેસ્ટ સાતળી એટલે તેલ બહુ ગરમ નહીં હોય, એટલે 1/4 ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન હળદર અને એકદમ ધ્યાન રાખી 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું નાખવાનું। તરત જ મિક્સ કરી દેવાનું અને તરત જ આપણે ટમેટાના ટુકડા નાખી દઈશું। તો અહીંયા તમારે મરચું બળે નહીં એ ધ્યાન રાખવાનું। તો બધા જ ટમેટાના ટુકડા મેં નાખી દીધા છે, મિક્સ કરી દઈશું અને હવે આપણે ગેસની આંચ મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસ પર ટમેટાને થવા દેવાના છે। સાથે સાથે મીઠું ઉમેરી દઈશું। તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું। આપણે આ ગ્રેવી પ્રમાણે જ મીઠું ઉમેરવાનું છે, કારણ કે સેવમાં મીઠું હોય છે, એટલે એ રીતે તમારે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું। મિક્સ કરી દઈશું અને હવે આપણે એને ઢાંકી 4 મિનિટ માટે થવા દઈશું મીડિયમ ગેસ પર। તો લગભગ 3 મિનિટ જેવું થયું છે। આપણે એકવાર ટમેટાને ચેક કરી લઈશું। જો ટમેટા થઈ ગયા હોય તો આપણે બહુ વધારે નહીં થવા દઈએ અને ટમેટાને એકદમ હલકા હાથે આ રીતે મિક્સ કરવાના। બહુ વધારે હલાવશો તો એકદમ ગ્રેવી જેવું થઈ જશે, એટલે આપણે ટમેટાના થોડા ટુકડા દેખાય એ રીતે તમારે થવા દેવાનું। તો હજી 1 મિનિટ જેવું હું ઢાંકી દઈશ। તો લગભગ મેં 4 મિનિટ જેવું થવા દીધું છે। તેલ ઉપરથી તમે જોઈ શકો છો છૂટું પડી ગયું છે। હવે આપણે આ રીતે એક ટમેટાને દબાવીશું। તો ટમેટા હવે સોફ્ટ થઈ ગયા છે। આપણે એમાં 1 ટીસ્પૂન ગરમ મસાલો કે પછી શાકનો મસાલો હોય એ નાખી દેવાનો, મિક્સ કરી દઈશું અને તરત જ આપણે એમાં 1.5 કપ પાણી, તમે 1.25 કપ સુધી પણ લઈ શકો છો, તમારી ગ્રેવી કેટલી જોવે છે એ રીતે નાખવાનું। ગેસની આંચ મીડિયમ કરી પાણીને ઉકળવા દઈશું। પાણી આ રીતે ઉકળવા લાગે એટલે ખટાશ કેટલી ટમેટામાં છે એ પ્રમાણે ગોળ, તો મેં મીડિયમ ગોળનો ટુકડો નાખ્યો છે। ગોળથી વધારે સારો સ્વાદ આવશે શુગર કરતાં, તો ગોળ નાખવાનું। ઢાંકી અને 4 મિનિટ જેવું ગ્રેવીને મેં ઉકળવા દીધું છે સ્લો ગેસ પર। હવે તમે જોઈ શકો છો ગ્રેવી એકદમ સારી રીતે ઉકળી ગઈ છે, તેલ ઉપરથી છૂટું પડી ગયું છે, એટલે આપણે 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું નાખી મિક્સ કરી દઈશું અને આપણી આ ગ્રેવી હવે તૈયાર થઈ ગઈ છે। આ રીતે પાતળી તમારે રસો જે રીતે જોવે એ રીતે રાખવાનો। લીલા ધાણા નાખી દઈશું અને આ રીતે ગ્રેવી તમારે ઉકાળી રેડી રાખવાની અને જ્યારે સર્વ કરવું હોય એના માત્ર 2 મિનિટ પહેલાં ગરમ ગરમ ગ્રેવીમાં તમારે 1 કપ સેવ, તો થોડી જાડી વેરાયટી આવે એ મેં લીધી છે, તમે જોઈ શકો છો, એ નાખી 1 કપ જેટલી મિક્સ કરી દઈશું। તો અહીંયા ગ્રેવી પ્રમાણે 1 કપ જેટલી સેવની જરૂર પડશે। તો આ રીતે મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો આપણું શાક છે એ તૈયાર થઈ ગયું છે। આ શાકને તમે તરત જ રોટલા, ભાખરી, રોટલી, ખીચડી સાથે પણ આ સેવ ટમેટાનું શાક બહુ જ સારું લાગશે। તો એકદમ ઝટપટ બની જાય એવું ટેસ્ટી એવું સેવ ટમેટાનું શાક તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો। જો તમને આ સેવ ટમેટાના શાકની રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો। તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને 2 જ મિનિટમાં રસો છે એ ઓછો થઈ જશે। સેવ બધું વધારાનું પાણી હોય એ સોક કરી અને આ રીતે જાડી ગ્રેવી થઈ જશે અને તમે આ ગરમા ગરમ સેવ ટમેટાના શાકને સર્વ કરો ઉપરથી લીલા ધાણા નાખી। તો આ રીતે તમે સેવ ટમેટાનું શાક એકવાર બનાવી મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી। થેન્ક યુ ફોર વોચિંગ।